આ જુગો જુગના જુના ગુરુજી સંત દેખી નમન કરીએ ને ઝપટ નમાવીએ સંત દેખી નમન કરીએ સંત દેખી નમન કરીએ ને ઝપટ નમાવીએ પણ એક ગુના તો ક્યાં કરે કરી દે લાખ ગુના બક્ષી સંત મળે પરમારથી અન શીતલ વાકો એમ સંત મળે પરમારથી એ જોને શીતલ વાકો પણ તપાત બુજાવે ઓરંગી वो तो दे दे अपनो रंग સંત સતાય તીન જાય દાન ધર્મ અને વંશ પણ નો માનો તો તપાસી જુઓ રાવણ કૌરવ ને કહું પણ નો માનો તો રાવણ કૌરવ ને કંસ રાવણ કૌરવ આજે આ દુલાપીર બાપાની તિથિ માં દુલાપીર બાપાની મસ્તીની તો હું વાત કરવાની જેટલું કહેવી એટલું ઘટે એવું છે આમાં તો અને જે સમજી ગયા છે દુલાપીર બાપાને એ સમજી ગયા છે પણ મને તો ઘણીવાર પણ અનુભવ થયા છે હું બાપાની હારે ઘણું રહ્યો છું એકવાર મારે સુરત ભજન હતા સુરત લસકાણામાં અને દુલાપીર બાપા સુરત હતા બરોબર એ તે અત્યારે આ મોબાઈલના જમાના પણ નહીં એન્ડ્રોઈડ મોબાઈલની સાદા મોબાઈલ હાવ 5110 ને એવા બધા મોબાઈલ એ સમયમાં ઘનશ્યામભાઈના ઘરે દુલાપીર બાપા આવેલા અને બટુકભાઈ અને ગાંધી ને એ બધા ત્યાં હતા એમાં ગાંધીને કીધું કે ઓલા લાલદાસ બાપુને ફોન કરીને કે ભજન સાંભળવા છે મારે એના ગાંધી કે બાપુ આપણે સુરત છવી એ દેહમાં હોય મોટા હુરકા હોય આ ક્યાં ભેગું થાય એમ કે પણ ફોન કરીને તને શું વાંધો હી કે એમાં એમ ગાંધીએ મને ફોન કર્યો મને કે લાલદાસ બાપુ ક્યાં છો એમ મેં કહું સુરત મને કે કેમ અહીંયા મેં કહું અહીંયા એક લસકાણા એક ભજન છે તો હું આવ્યો છું સંતવાણી છે એટલે મને કે હું વાત કરો તમે ગાંધી અહીંયા હતા ત્યાં આગળ કંઈક બેઠા ને પૂછી લેજો આ સત્ય વાત છે હો મને કે હું વાત કરો સુરત છો તમે મેં કીધું હા સુરત છું
તો મને કે દુલાપીર બાપા તમને સંભાળે. મેં પણ બાપા તો રંડોળા હોય ને, મેં કીધું એમ. મને કે ના, બાપાએ અહીંયા જ છે. અને બાપાએ જ કીધું કે લાલદાસ બાપુને ફોન કરી, મારે એના ભજન સાંભળવા જવું છે એમ. આ દુલાપીર બાપાની શક્તિ હતી ભાઈ. આ માનવ મેરામણ તમે જુઓ કેટલું અહીંયા આવે છે. તો આ વરસાદના હિસાબે આ ફેરે કંઈક ઓછું દેખાય છે મને એવું, પણ ના આવી જાય છે હજી ઘણું. એમાંય કલાકારો જે આપણા ગુજરાતનું ગૌરવ કહેવાય એવા નિરંજનભાઈ પંડ્યા, કરશનભાઈ સાગઠિયા, તેમજ દિલુદાનભાઈ ગઢવી, આ બધા થોડી વારમાં અહીંયા આવી રહ્યા છે. તો અમે તો શું છે કે હું ને એમાં ધ્રુવ બાપુ બે ઘરના છીએ. આ અમારું ઘર કહેવાય. એટલે સરપંચ મને કે તમે બાપુ ધીમું ધીમું આમ કાંઈક હાલતું કરો ને તો માણસ અહીં બેસી જાય અને તમારો થોડોક લાભ મળે અમને. એટલા માટે થઈને અમે બેઠા છીએ. संतन की बड़े महंतन की वारे फकीरी मारा संतन की वारे फकीरी दुला पीरनी संतन की ए संतन की संतन की बड़े महंतन की वारे फकीरी मारा संतन की वारे फकीरी दुला पीरनी साधु तेरो संगनो ना छोड़ू मेरे लाल। ए साधु तेरो संगनो ना छोड़ू मेरे लाल। लाल मेरे दिल में समको હવે લાગી રે વેરાગી રામા જોયું મેં તો જાગી રે જોયું મેં તો જાગી मान अपमान निरादर यादर ए जी ए मान रे अपमान निरादर यादर ए पीड़ मिटे तापन पीवा पीड़ मिटे तीन तापन पीवा वारे फकीरी मारा संतन की संतन की संतन की ये बड़े महंतन की संतन की बड़े महंतन की कपड़ा भी धोया संतो आचड़ा भी धोया रे आचड़ा भी धोया
કપડા બીધોયા સંતો અચળા બીધોયા રે અચળા બીધોયા એ જમલગ આપનો જમલગ આપનો મનડો ના જોયો મેરે લાલ જમલગ આપનો મનડો ના જોયો મેરે લાલ લાલ મેરે દિલ में संतो હવે લાગી રે મેરા મીરામાં જોયું મેં તો જાગી રે જોયું મેં તો જાગી लोभ मोह ने हमारी से लड़कर हाँ बापू ए जी, ये लोभ मोह ने हमारी से लड़कर ए काफी गर्दान जी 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 काफी गर्दन क्रोधन की वाह काफी गर्दन क्रोधन की वाह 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 रे फकीरी मारा संगन की वाह वाह रे फकीरी मारा संगन मस्ती मेरे ना संतो दीदी मांग नहीं खाना रे मांग नहीं खाना मस्ती मेरे ना संतो मांग नहीं खाना रे मांग नहीं खाना अने मળી જાય તો टुकड़े में से टुकड़ा करी खाना मेरे लाल एक टुकड़े में से टुकड़ा कर खाना मेरे लाल लाल मेरे दिल में संतो હવે લાગી વેરાગી રામા જોયું મેં તો જાગી રે જોયું મેં તો જા
कैद किए 3 5 को पकड़ कर कैद किए 3 5 को पकड़ कर फेरी दुहाई फेरी दुहाई चेतन की वारे फकीरी मारा संतन की आवा बड़े मोहन की संतन की बड़े मोहन की वारे फकीरी मारा वारे फकीरी मारा संतन की वारे फकीरी गुलाबी मच्छंदर नाचेला जती गोरक्षनाथ मोरा रे आदेश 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 मच्छंदर नाचेला जती गोरक्षनाथ मोरा रे बोल्या छे काई अमरती वाणी मेरे लाल बोल्या छे काई अमरती वाणी मेरे लाल लाल मेरे दिल में संतो हवे लागी रे मेरा मीरा जोयू मैं तो जागी रे जोयू मैं तो जागी रे ये रज मोरार छोटम चरण ए रज मोरार छोटम चरण ए बलिहारी ऐसे महंतन की वाह रे फकीरी संतन अरे संत बड़े परमार्थी शीतलवा को अंग तपत बुझावे मोरन की गए गए अपना दया गरीबी बंदगी आए समता शील सुजा दया गरीबी बंदगी आए समता और लक्षण मेरे साधु के
साधु के वो तो कहत कबीर